તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક્ષર આપ સૌનું JSK ગુરુકુલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવાના છીએ જવાહર નવોદયમાં અંકગણિત વિભાગમાં ચેપ્ટર નંબર 7. એમાં આપણે જોશું પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. ઓકે, તો પ્રવેશ પરીક્ષામાં જે પૂછાયા છે આ જ રીતના પ્રશ્નો વારે વારે પૂછાતા હોય છે, એટલે આપણે એની પ્રેક્ટિસ કરશું. કે બે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર આપ્યો છે. બે દશાંશ સંખ્યાઓનો ગુણાકાર આપ્યો છે આટલો, તેમાંથી એક સંખ્યા આટલી છે તો બીજી સંખ્યા શોધો. તો હવે પહેલી સંખ્યા તો આપી છે 4.01. એની હારે બીજી સંખ્યા એવી તો કઈ ગુણું કે જવાબ મારે 14.837 આવે. તો અહીંયા એક સંખ્યા આપી છે તો મારે અહીંયા એવી બીજી સંખ્યા મૂકવાની છે. તો બીજી સંખ્યા કઈ મૂકું? તો પહેલા હું ઓપ્શન એ મૂકીને જોઈજો. બીજી સંખ્યા તરીકે ઓપ્શન એ મૂકું છું 3.7. ચાલો મૂકીને જોઈ લઈએ. આ 401 છે એટલે પોઈન્ટ પછી બે આંકડા છે તો છેદમાં કેટલા લખાય? 100 લખાય. ગુણ્યા અહીંયા 3.7 છે તો 37 ના છેદમાં 10 લખાય. કેમ? તો કે પોઈન્ટ પછી એક જ આંકડો છે. તો આપણે જવાબ કેટલો લાવવાનો છે? 14.837 એટલો આવી જાય તો આપણો જવાબ સાચો. સમજાઈ ગયું? આ બે સંખ્યા છે, એમાં પહેલી સંખ્યા આપી હતી અને બીજી આપણે ઓપ્શન એ માંથી મૂકી, ગુણાકાર કરીએ જવાબ આપણે જોતો છે આ પીળો આટલો આવી જાય એટલે આપણો જવાબ સાચો. તો ચાલો 401 નો ગુણાકાર અંશનો અંશ સાથે ગુણાકાર થાય અને છેદનો છેદ સાથે ગુણાકાર થાય. તો 401 નો ગુણાકાર 37 સાથે કરો વિદ્યાર્થી મિત્રો. તો 0 ના 0, 3 એકા 3, 3 ગુણ્યા 0 0, 4 તેરી 12, 7 એકા 7, 7 ગુણ્યા 0 0, 7 ચોક 28. કેટલા આવ્યા? 7, 3, 8, 4, 1. અંશનો અંશ સાથે 14,837. છેદમાં 100 ગુણ્યા 10 કેટલા થઈ જશે? 1000. તો છેદમાં 1000 છે તો 3 પોઈન્ટ કપાય. 3 પોઈન્ટ કાપો, પોઈન્ટ પછી 3 આંકડા લખવાના 8, 3 અને 7. તો આ આપણો ગુણાકાર આવ્યો. જો આ ગુણાકાર આપણે જોતો તો એવો આવી ગયો? તો કે હા આવી ગયો, એવો જ આવ્યો. જો આવ્યો છે, જો આ બ્લુ કલર નું 14,837. તો આપણે એટલો જ ગુણાકાર આવ્યો 14,837. એટલે ઓપ્શન એ કેવો છે? સાચો છે. જો ઓપ્શન એ મૂકીને જવાબ નો આવ્યો હોત તો હું શું કરત? હું ઓપ્શન બી મૂકત. જો બી માં જવાબ નો આવે તો ઓપ્શન સી મૂકવાનો, સી માં નો આવે તો ડી. 4 માંથી એક ઓપ્શન આ બ્લુ કલર ની જગ્યામાં મૂકશો એટલે જવાબ આવી જશે. સમજાઈ ગયો? આ બોક્સ ની અંદર મૂકો એટલે જવાબ આવી જશે. ચાલો હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ હવે આપણે બીજો સવાલ, જેમાં કીધું છે જ્યારે ભાજ્ય આ બેની બાદબાકી એને 14 થી ભાગવામાં આવે તો ભાગફળ શોધો. ચલો એ બેની બાદબાકી એટલે કે 35.624 માઇનસ 26.510 એનો ભાગાકાર કરવાનો છે 14 સાથે. બાદબાકી કરીએ. 35.624 ની બાદબાકી છે 26.500. 4 માંથી 0 જાય તો 4, 2 માંથી 1 જાય તો 1, 6 માંથી 5 જાય તો 1 અને 35 માં 26 જાય તો કેટલા વધશે? 9 વધશે. તો બાદબાકી કેટલી આવી? 9.114 ભાગ્યા કેટલા? 14. હવે પોઈન્ટ પછી 3 આંકડા છે તો 9114 લખીશ ને છેદમાં કેટલા આવી જશે? 3 આંકડા હોય તો 1000 આવી જશે. હવે આ બે નો ભાગ ઉડે, તમે 14 વડે 9114 નો ભાગાકાર કરશો, એ જવાબ આવે લખશું. તો 14 × 84 વચ્ચે કેટલા? 7, ઉપરથી ઉતારા 1. 14 × 5
70 71 માંથી 70 જાય તો એક વચ્ચે ઉપરથી ઉતાર્યા 4 14 એકા 14 કેટલા વધ્યા 0 તો ભાગફળ કેટલું આવ્યું 600 ને ભાગ ઉડાડો ભાગફળ કેટલું આવ્યું 651 તો અંશમાં વધ્યા 651 અને છેદમાં વધ્યા 1000 તો 651 ના છેદમાં 1000 એટલે કેટલા પોઈન્ટ કાપવાના 3 પોઈન્ટ કાપવાના પોઈન્ટ પછી 3 સંખ્યા આવી પડે એટલે થાય જવાબ શું આવશે 0.651 આવશે તો 0.651 આપણો જવાબ તો કયો ઓપ્શન સાચો થશે ઓપ્શન નંબર બી તો જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો સવાલ તો ત્રીજામાં કીધું છે આટલી સંખ્યાઓનો શું કરવાનો છે સરવાળો તો ચાલો બધી સંખ્યાઓ લખીએ 5 સૌપ્રથમ નિયમ પ્રમાણે શું કરવાનું છે બધી સંખ્યાને ઊભી લાઈનમાં ગોઠવવાની કઈ રીતે ગોઠવવાની તો પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો પડે 5.5 પાછું લખવાનું 5.05 પાછી ત્રીજી સંખ્યા છે 5.005 પાછી ચોથી સંખ્યા છે 55 પોઈન્ટની નીચે પોઈન્ટ જ આવવો પડે 5 5 5 5 હવે જુઓ પોઈન્ટ પછી બધા આંકડા સરખા હોવા પડે જો અહીંયા છે ચોથી સંખ્યામાં 4 આંકડા છે તો બધામાં 4 આંકડા કરવા માટે જ્યાં ચોથો આંકડો ન હોય જેટલા આંકડા ઘટતા હોય એટલા 0 મૂકી દેવાના અહીંયા 0 મૂકીશ અહીંયા 0 મૂકીશ અહીંયા 0 મૂકીશ 0 0 0 તો બધામાં પોઈન્ટ પછી 0 મૂકી દેવાના ગમે એમ કરીને કેટલા આંકડા કરી દેવાના 4 તો મેં આ 0 મૂકીને કર્યા આ 0 મેં જાતે મૂક્યા છે સમજાણું એ 0 હતા નહીં પણ પોઈન્ટ પછી 4 આંકડા કરવા માટે આ બ્લુ કલરના 0 મેં મૂક્યા એનાથી જવાબને કાંઈ ફરક પડતો નથી પણ આપણે સરવાળો કરવામાં સારું પડશે તો આ બધાનો શું કરવાનો સરવાળો 5 ના 5 5 ને 5 10 વધી 1 ને અહીંયા 0 5 ને 5 10 ને 1 11 વધી 1 ને અહીંયા 0 5 ને 5 10 ને 1 11 વધી 1 અને અહીંયા 1 હવે 5 ને 5 10 ને 5 15 ને 20 20 ને 1 21 વધી 2 ને અહીંયા 1 આવશે 5 6 ને 7 કેટલો આવ્યો 71.1105 71.1105 જો પોઈન્ટ જ્યાં આવતો હોય ત્યાં જ આવશે સમજાણું ને પોઈન્ટ જે લાઈનમાં જે જગ્યા છે એ પોઈન્ટની જગ્યા કઈ ફરશે નહીં સરવાળો કરી નાખો તો આપણો જવાબ આવ્યો 71.1105 ઓપ્શન નંબર ડી સાચો છે હવે આપણે જોઈએ ચોથો એમ કીધું છે કે 5 પૈસાને રૂપિયામાં કઈ રીતે લખાય તો 5 પૈસા છે એને રૂપિયામાં ફેરવવું હોય તો 5 ને 100 વડે ભાગાકાર કરો એટલે શેમાં ફરી જાય રૂપિયામાં સમજાઈ ગયું પૈસાને 100 વડે ભાગાકાર કરો એટલે રૂપિયા થઈ જાય તો ભાગાકાર કરીએ પોઈન્ટ પછી 5 ના છેદમાં કેટલા છે 100 છે તો પોઈન્ટ પછી કેટલા આંકડા આવશે 2 આંકડા એટલે 0.05 લખાય શું લખાય 0.05 રૂપિયા તો આ જવાબ આવશે ઓપ્શન નંબર બી સાચો છે હવે જોઈએ પાંચમો સવાલ બે દશાંશ સંખ્યાઓનો સરવાળો આપ્યો છે એમાંથી એક સંખ્યા બીજી સંખ્યાથી 18.50 મોટી છે તો મોટી સંખ્યા શોધો તો આમાં ધારી લઈએ ધારો કે એક સંખ્યા x છે તો બીજી સંખ્યા કેટલી થાય તો બીજી તમને કીધું છે કે બીજી એન કરતા કેટલી મોટી છે 18.50 તો x માં કેટલા ઉમેરવાના 18.50 ઉમેર દેવાના સમજાઈ ગયું આ બે સંખ્યાનો સરવાળો કેટલો થાય તો હું અહીંયા લખું છું અહીંયા કીધું છે કે એક સંખ્યા વત્તા બીજી સંખ્યા એનો સરવાળો થવો પડે 167.25 ચાલો તો એક સંખ્યાને આપણે x ધારી હતી બીજી સંખ્યાને શું ધારી હતી x પ્લસ 18.50 આ પહેલી સંખ્યા ને આ બીજી સંખ્યા
બરાબર સરવાળો કેટલો? તો 167.25. એમાં આ x વત્તા x શું થઈ જશે? 2x. હવે પ્લસ 18.50 છે એને લખી નાખું છું, પછીના સ્ટેપમાં બરાબરની પેલી બાજુ જવા દઈશ. હવે પ્લસ 18.50 છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસમાં જશે. 167.25 બરાબરની પેલી બાજુ જાય તો 18.50. હવે આ બે વચ્ચે શું થશે? બાદબાકી. ચાલો બાદબાકી કરી નાખીએ. 167.25 માઇનસ 18.50. 5 માં 0 જાય તો 5. 2 માંથી 5 ન જાય તો અહીંયા 12. બાજુમાં અહીંયા એક ઓછા કરવા પડશે. કેટલા થશે? 6. 6 માંથી 8 ન જાય, અહીંયા 10 કોલીન કેટલા થશે? 16. એમાંથી બાજુમાં આપણે 6 છે એમાંથી એક ઓછા કરીએ તો કેટલા થશે? 5. ચાલો 12 માંથી 5 જાય કેટલા વચ્ચે? 7. 16 માંથી 8 જાય તો 8. 5 માંથી 1 જાય તો 4 ને ઉપર 1 ના 1. તો આ બેની બાદબાકી કેટલી આવી? 148.75 આવી. સમજાઈ ગયું? હવે આપણી પાસે અહીંયા કેટલા છે? તો કે 2x છે. કેટલા છે? 2x. હવે આપણે x ને કરતા બનાવીએ તો 2 પહેલી બાજુ જાય તો ક્યાં જાય? પેલા 2 ને પહેલી બાજુ નથી લઈ જાવ, એક કામ કરીએ, પેલા અહીંયા દશાંશ સ્થાન કાઢી નાખીએ. 2x બરાબર 148 પોઈન્ટ કાઢી નાખું તો અહીંયા કેટલા? 75 પોઈન્ટ પછી 2 આંકડા હતા એટલે છેદમાં કેટલા આવશે? 100. હવે x ની કિંમત કેટલી? તો x ની કિંમત શોધવા માટે 2 ને પહેલી બાજુ જવા દો તો ભાગાકારમાં જશે. 148 75 છેદમાં 100 હતા અને 2 આ બાજુ આવ્યા જમણી બાજુ તો ગુણાકારમાં હતા, આ બાજુ આવ્યા તો ભાગાકારમાં આવી ગયા. હવે આ બેનો આનો ભાગાકાર 2 વડે કરશું, જોઈએ શું જવાબ આવે છે. 1 4 8 7 5 એનો ભાગાકાર 2 વડે. 7 દુ 14 0 0 ઉપરથી ઉતાર્યા 8. 4 દુ 8 0 ઉપરથી ઉતાર્યા 7. 3 દુ 6 7 માંથી 1 જાય 6 જાય તો 1 ઉપરથી ઉતાર્યા 5. 7 દુ 14 બાદબાકી 1 આવશે. આ બધી બાદબાકી હતી, બાદબાકી 1 આવશે. હવે કઈ ઉતરતું નથી. અહીંયા જો આપણે 8 ઉતરી ગયા હતા, અહીંયા 7 ઉતરી ગયા, અહીંયા 5 ઉતરી ગયા. હવે કઈ ઉતરતું નથી તો પોઈન્ટ મૂકીને 0. તો 2 પંચા 10 જવાબ આવી ગયો. બાદબાકી 0. 10 માં 10 જાય તો 0. તો આપણો ભાગફળ કેટલો આવ્યો? ભાગાકાર કર્યો તો આપણો ભાગફળ આવ્યું 7 4 3 7.5. આવો જવાબ આવ્યો એટલે અહીંયા હું નીચે લખીશ 7 4 3 7.5 અને છેદમાં હજી કેટલા છે? 100 છે. તો આ 100 છે એટલે 2 પોઈન્ટ હજી કપાશે. 1 પોઈન્ટ તો ઓલરેડી છે જ, પોઈન્ટ પછી એક સંખ્યા છે, હજી 2 સંખ્યા ઉમેરો તો પોઈન્ટ પછી કેટલી થઈ જશે? 3. તો 74.375. તો પોઈન્ટ પછી ટોટલ 3 સંખ્યા થઈ જશે કેમ કે છેદમાં 100 હતા ને એટલે હજી 2 સ્થાન પોઈન્ટ ખસે. સમજાણું? 2 સ્થાન કઈ બાજુ ખસે? ડાબી બાજુ, કેમ કે છેદમાં કેટલા છે? 100. આ મને કોની કિંમત મળી? નાની સંખ્યા એટલે કે x ની. હવે મારે કઈ શોધવાની છે? તો રકમમાં મને કીધું છે કે મારે મોટી સંખ્યા શોધવાની છે. કઈ? મોટી. તો મોટી સંખ્યા બરાબર કેટલી હતી? x વત્તા 18.50. આપણે ધારી હતી ને, અહીંયા જો બીજી સંખ્યા હતી ને એ મોટી હતી, આ નાની અને આ મોટી. કેમ કે x માં કઈક ઉમેરો એટલે મોટી કહેવાય. તો x ની કિંમત આપણે આવી ને એમાં આને ઉમેર દેશું. x ની કિંમત કેટલી આવી? 74.375 વત્તા 18.50. આ બે નો સરવાળો કરી નાખીએ. અહીંયા સરવાળો કરીને બતાવું છું.
74.37 18.50 સરવાળો કરો તો 5 ના 5 7 ના 7 5 ને 3 8 8 ને 4 12 7 8 ને 1 9 તો કેટલો જવાબ આવ્યો? બેનો સરવાળો આવશે 92.875. તો આ આપણી મોટી સંખ્યા થઈ. સમજાણું? જે બીજી સંખ્યા હતી આપણી કઈ થઈ? મોટી સંખ્યા. ક્લિયર? આ પહેલી સંખ્યા હતી, આ બીજી સંખ્યા. તો બીજી મોટી છે એટલે x ની જે કિંમત આવે એમાં 18.50 ઉમેર દેવાનું. તો આવો કયો જવાબ છે? જુઓ તો ઓપ્શન નંબર એ સાચો. રેડી? તો આજે આપણે 5 પ્રશ્નો જોયા. કેટલા? 5 પ્રશ્નો. હવે આવતા વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોનો અભ્યાસ કરશું. આ 5 પ્રશ્નોને જો વ્યવસ્થિત ભણશો તો આગળ તમને વધારે મજા આવશે. જય શ્રી કૃષ્ણ. મળશું નવા વિડીયોમાં.